આજે આપણે કાચી કેરીમાંથી બનતી બે ચટણીઓ તૈયાર કરવાના છે। એક કાચી કેરીમાંથી બનતી ગ્રીન ચટણી અને એક છે રેડ ચટણી। તો પહેલાં આપણે રેડ ચટણી બનાવી લઈએ। એના માટે મેં અહીંયા એક મિક્સી જારમાં એક મીડિયમ સાઇઝની કાચી કેરી છે એને છાલ ઉતારી અને કટકા કરેલા છે। એમાં 10 થી 12 લસણની કરી અને 1 ચમચી આખું જીરું નાખેલું છે અને સ્વાદ પ્રમાણે નિમક આપણે એડ કરશું। અને અહીં મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે, તમે ઈચ્છો તો આખા મરચાં પણ લઈ શકો છો। અને 2 ચમચી મેં ગોળ લીધેલો છે। અને હવે આપણે એમાં પાણી નથી નાખવાનું અને એમ જ આપણે પીસી લેવાનું છે। કેરીમાં જે પાણી હોય છે એનાથી જ આપણી ચટણી જે છે પીસાઈને ખૂબ જ સરસ બની જશે। તો જો આપણી લાલ ચટણી જે છે એ પ્રિપેર થઈ ગઈ છે। તો હવે આપણે કાચી કેરીની ગ્રીન ચટણી બનાવીશું। તો એના માટે મેં અહીંયા એક મિક્સી જાર લીધું છે અને એમાં પણ મેં મીડિયમ સાઇઝની એક કેરી લીધેલી છે, જેની મેં છાલ નથી ઉતારેલી, છાલ સાથે જ લીધેલી છે। 5 થી 6 લસણની કળી લીધેલી છે અને 1 ઇંચ આદુનો ટુકડો નાખ્યો છે અને 3 તીખા મરચાં લીધેલા છે। મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછા વધતા કરી શકો છો। 1 ચમચી આખું જીરું નાખ્યું છે અને અહીંયા મેં લીલા ધાણા લીધા છે, કૂણી દાંડલીઓ પણ એમાં સાથે જ રાખી છે અને 1 ચમચી ખાંડ નાખી છે અને સ્વાદ પ્રમાણે થોડું નિમક નાખી દેશું। અને અહીં મેં માંડવીના દાણા લીધેલા છે 2 ચમચી, પણ તમે ઈચ્છો તો ડાળિયા દાળ પણ તમે લઈ શકો છો। અને મેં અહીંયા 2 આઈસ ક્યુબ લીધેલા છે। આઈસ ક્યુબ નાખી અને ચટણી પીસવાથી ચટણીનો જે કલર છે એ કાળો નથી પડતો, એમ જ રહે છે। આપણી ગ્રીન ચટણી પણ જે છે એ બનીને તૈયાર થઈ ગઈ છે। તો ફ્રેન્ડ્સ, આ કાચી કેરીની આ બંને ચટણીઓ એક વખત જરૂરથી ટ્રાય કરજો। હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર।